હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ્કૂક માં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ ભાખરી પિઝાની રેસીપી। બાળકોને જ્યારે ચટપટું ખાવાનું મન થાય ત્યારે તમે આ હેલ્ધી ભાખરી પિઝા બનાવી શકો। તમે એકવાર આ ભાખરી પિઝા બનાવશો તો બહારના પિઝાને ભૂલી જશો। વળી બાળકોના હેલ્ધી અને ટેસ્ટી આ પિઝા લંચ બોક્સમાં પણ ભરી શકો। તો બાળકો તથા મોટાને પસંદ આવે એવા હેલ્ધી ભાખરી પિઝા કેવી રીતે બનાવવા તે જોઈએ। તો ભાખરી પિઝા બનાવવા માટે સૌથી પહેલાં પિઝા માટેની ભાખરી બનાવી લઈશું। તો તેના માટે મેં 1 કપ ઘઉંનો ઝીણો લોટ લીધો છે, જે આપણે રોટલી બનાવીએ છીએ એ લોટ છે, અને 1 કપ ભાખરીનો લોટ લીધો છે, જાડો જે ભાખરી બનાવીએ છીએ એ। હવે 2 ચમચા જેટલું તેલ એડ કરીશું મોણ માટે, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી આખું જીરું। હવે બધું મિક્સ કરી લઈશું। લોટને તેલ સાથે આ રીતે મિક્સ કરી લઈશું અને મોણ આપી દઈશું। મોણ બરાબર મિક્સ થાય એ રીતે આપણે આ રીતે હાથેથી મસળીને મોણ આપીશું। તો આ રીતનું મુઠ્ઠી પડતું મોણ થાય એવું મોણ આપણે આપવાનું છે અહીંયા। તો હવે પરફેક્ટ મોણ થઈ ગયું છે। હવે થોડું થોડું પાણી નાખીને ભાખરીનો લોટ બાંધી લઈશું। તો અહીંયા આપણે કડક લોટ બાંધવાનો છે ભાખરીનો। જો લોટ કડક હશે તો ભાખરી છે એકદમ ક્રિસ્પી બનશે, એટલા માટે કડક લોટ બાંધીશું। તો લોટ બંધાઈ ગયો છે આ રીતનો। તો હવે લોટને બાંધવામાં આપણે અડધા કપથી થોડું વધારે પાણીની જરૂર પડી છે। હવે લોટને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું। 10 મિનિટ થઈ ગઈ છે। હવે ભાખરી બનાવી લઈશું। તો તેના માટે આ રીતનો લુઓ તૈયાર કરીશું અને વણી લઈશું આ રીતે। અહીંયા જે પાટલી અને વેલણ લીધેલા છે એ ઓરિજિનલ સાગના છે। જો તમારે ઓનલાઈન પરચેસ કરવા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે। આ રીતની ભાખરી વણી લઈશું। તો ભાખરી વણાઈ ગઈ છે। હવે ભાખરીનો એક સરખો શેપ આપવા માટે મેં અહીંયા વાટકી લીધી છે। તો વાટકીની મદદથી આપણે એક સરખા શેપ આપી દઈશું આ રીતે, અને આ વધારાનો જે લોટ છે એ કાઢી લઈશું અને બીજી ભાખરી બનાવીશું એમાં આપણે એડ કરીશું। તો આ રીતની ભાખરી બની ગઈ છે। આ રીતની થિકનેસ રાખીશું, વધારે જાડી પણ નહીં અને પાતળી પણ નહીં, આ રીતની। હવે ભાખરી ફૂલે નહીં એટલા માટે એના પર આ રીતે કાપા પાડી લઈશું। જો ભાખરી ફૂલી જશે તો એ ક્રિસ્પી નહીં બને, એટલા માટે આ રીતે કાપા પાડી લઈશું। હવે ભાખરી તૈયાર થઈ ગઈ છે। શેકી લઈશું ભાખરીને। તો તેના માટે નોનસ્ટિક પેન લીધી છે। પેન ગરમ થાય એટલે આ રીતે શેકી લઈશું। અહીંયા આપણે ગેસની ફ્લેમ લો રાખીશું। ભાખરી એક બાજુ શેકાઈ ગઈ છે, હવે બીજી બાજુ પલટાવી દઈશું આ રીતે, અને આ રીતે પ્રેસ કરતા જઈશું। ગેસની ફ્લેમ લો હશે તો ભાખરી બરાબર અંદરથી શેકાઈ જાય। તો ભાખરી શેકાઈ ગઈ છે, હવે કાઢી લઈશું। તો હવે આપણે આ રીતે બીજી ભાખરીને પણ શેકી લઈશું। તો અહીંયા ભાખરીની સાઈઝ નાની રાખેલી છે, તો 2 થી 3 ભાખરી આની અંદર આવી જશે, એટલે આપણે આ રીતે શેકી લઈશું। તો આ રીતે બધી ભાખરી શેકી લઈશું। તો ભાખરી તૈયાર થઈ ગઈ છે। હવે પિઝા સોસ તૈયાર કરી લઈશું। તો તેના માટે અડધો કપ ટોમેટો કેચઅપ લીધો છે મેં અહીંયા, 2 ચમચી ચીલી સોસ, અડધી ચમચી ઓરેગાનો, અડધી ચમચી ચીલી ફ્લેક્સ। હવે બધું મિક્સ કરી લઈશું આ રીતે। તો આપણો પિઝા સોસ તૈયાર થઈ ગયો છે। પિઝા સોસ તૈયાર માર્કેટમાં પણ મળે છે, પણ જો તમારે ઘરે બનાવવું હોય તો તમે આ રીતે બનાવી શકો। તો હવે આપણે પિઝા તૈયાર કરીશું। તો તેના માટે અહીંયા મેં ભાખરી લીધી છે, તેના પર બટર લગાવીશું આ રીતે। હવે પિઝા સોસ લગાવીશું, આપણે જે તૈયાર કરેલો છે એ આ રીતે લગાવી દઈશું। હવે ઉપરથી ખમણેલું ચીઝ લગાવીશું, બાફેલી મકાઈ,
કેપ્સિકમના આ રીતે કાપેલા ટુકડા એડ કરીશું ઉપરથી અને કાંદાની સ્લાઇસ આ રીતે ગોઠવીશું. તમારે જે રીતે કાંદાના ટુકડા કરવા હોય એ રીતે તમે સ્લાઇસ બનાવી શકો એની. તો આ રીતના ગોઠવી દઈશું. હવે ટમેટાના ટુકડા આ રીતે કાપીને ઉપર રાખીશું. અહીંયા નાના પીઝા છે એટલે આપણે એ પ્રમાણે બધું ઉપર રાખીશું. હવે બ્લેક ઓલિવ્સની સ્લાઇસ રાખીશું. જો તમારે ઓલિવ્સની સ્લાઇસ ન રાખવી હોય તો તમે સ્કીપ કરી શકો. હવે ઉપરથી થોડું ચીઝ એડ કરીશું ખમણીને. ચીઝ અહીંયા તમારે જે પ્રમાણે નાખવું હોય એ પ્રમાણે તમે અહીંયા નાખી શકો. થોડા ચીલી ફ્લેક્સ તમે તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો. ઓરેગાનો. તો હવે આપણા પીઝા તૈયાર થઈ ગયા છે. હવે પીઝાને શેકી લઈશું. તો તેના માટે એક પેનની અંદર બટર લગાવી દઈશું અને તૈયાર થયેલા પીઝા રાખીશું. અહીંયા ગેસની ફ્લેમ લો રાખીશું એટલે પીઝા છે અંદરથી બરાબર શેકાઈ જાય. હવે ઢાંકી દઈશું અને 5 થી 7 મિનિટ કૂક થવા દઈશું. 7 મિનિટ જેવું થઈ ગયું છે અને પીઝા શેકાઈ ગયા છે. તો આપણા ભાખરી પીઝા એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. બાળકો તથા મોટાને પસંદ આવે એવા ભાખરી પીઝા બનીને તૈયાર છે.